Hello friends, welcome to lecture series. I am Prakash Virja and now the start of the example unit number 2 waves equation માટે આપણે જોવાના છે. એક્ઝામ્પલ નંબર 1 છે તો ઇન્ટેન્સિટી ઓફ સનલાઇટ આ 3 માર્કમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની એક્ઝામમાં પૂછાય છે અથવા 2 માર્કમાં ક્યારેક પૂછાય છે. તો આપણે ખાસ આઈએમપી ઇક્વેશન આઈએમપી એક્ઝામ્પલ છે તો આપણે ખાસ ધ્યાન દેશું. તો ઇન્ટેન્સિટી ઓફ સનલાઇટ બિલ્ટિંગ ધ અર્થ ઇઝ અબાઉટ 1300 વોટ પર મીટર સ્ક્વેર ઇફ સનલાઇટ. તો શું કહેવા માગે કે સૂર્યપ્રકાશ જે પૃથ્વીની સપાટી પર પડે છે એ કેટલો છે કે 1300 વોટ 1 મીટર ક્ષેત્રફળ જેટલા ચોસલામાં પડે છે. ઓકે, એટલો ઇન્ટેન્સિટી છે. ઇફ સનલાઇટ સ્ટ્રાઇક અ પરફેક્ટ એબ્સોર્બર, what pressure does it exert? How about a perfect reflector? તો શું શોધવાનું છે કે કેટલું જે પ્રેશર છે સૂર્યમાંથી આવે તો જે પરફેક્ટ એબ્સોર્બર એટલે કે શોષી શકે છે કે પૂરેપૂરા કિરણો શોષી લે કે જેટલા ઇન્ટેન્સિટી આવે છે પૂરેપૂરી સપાટીમાં શોષી લે. અને હાઉ અબાઉટ અ પરફેક્ટ રિફ્લેક્ટર, પરફેક્ટ રિફ્લેક્ટર માટેની વેલ્યુ શોધવાની છે. તો પ્રેશર માટેનું રેડિયેશન પ્રેશર P ઇઝ ઇક્વલ ટુ I/C. ઇન્ટેન્સિટી કેટલી આપેલી છે 1300 મૂકી દો અને Cની વેલ્યુ શું છે 3 × 10⁸. 10⁸ ઉપર જાય એટલે માઇનસ થઈ જશે. 1300 ભાગ્યા 3 એટલે 433.3 × 10⁻8 વોટ મીટર. આ મીટર ડાઉન આવશે, ડેનોમીટર છે એટલે ડેનોમીટરમાં આવશે વોટ ઇન્ટુ સેકન્ડ પર મીટર ક્યુબ. પ્રેશરનું એકમ શું બનશે વોટ ઇન્ટુ સેકન્ડ એટલે 4.33 × 10⁻6 ન્યૂટન પર મીટર સ્ક્વેર. પ્રેશર માટેનું મળી ગયું એકમ ક્ષેત્રફળ દીઠ લાગતું દબાણ. પરફેક્ટ રિફ્લેક્ટર એટલે શું છે તો પરફેક્ટ રિફ્લેક્ટર ઇઝ ઇક્વલ ટુ 2P. ડબલ આપણે જ્યારે પ્રેશર થાય છે ત્યારે એનું પરફેક્ટ રિફ્લેક્ટર તરીકે વર્તે. તો પરફેક્ટ રિફ્લેક્ટર ઇઝ ઇક્વલ ટુ 2 ઇન્ટુ પ્રેશરની વેલ્યુ કેટલી મળી 4.33 × 10⁻6 મળી છે. તો 2 ઇન્ટુ 4.33 × 10⁻6 તો શું થશે 8.66 × 10⁻6 ન્યૂટન પર મીટર સ્ક્વેર. તો આટલી વેલ્યુ હોય તો જે સૂર્યના કિરણો આવે છે પૂરેપૂરા શોષાઈ જાય છે, નકર શોષાય નહીં. નવું એક્ઝામ્પલ નંબર 2 છે એન્ડ અગેન આપી દઈ કે જો ફર્સ્ટ અહીંયા વેલ્યુ આપને આપેલી છે ઇન્ટેન્સિટીની વેલ્યુ આપેલી છે પણ શોધવાનું શું છે ઇફ ધ સનલાઇટ સ્ટ્રાઇક અ પરફેક્ટ એબ્સોર્બર માટેનું શોધવાનું છે. તો પ્રેશર માટે શોધવું પડશે અને વોટ ઇઝ અ પરફેક્ટ રિફ્લેક્ટર. 3 વસ્તુ, એક વસ્તુ ઉપરથી બીજી 2 વસ્તુ શોધવાની છે. તો પ્રેશર ઉપરથી તમને ઇન્ટેન્સિટી આપેલી છે, લાઇટ ઓફ વેલોસિટી આપેલી છે, એની ઉપરથી પ્રેશર મળી ગયા છે. તો P ઇઝ ઇક્વલ ટુ I/C. તો I એટલે ઇન્ટેન્સિટી આપેલી છે, C એટલે વેલ્યુ પણ છે, એની ઉપરથી Pની વેલ્યુ મળી જાય. પછી પરફેક્ટ રિફ્લેક્ટર એટલે શું કે જ્યારે ઇન્ટેન્સિટી ડબલ થઈ જાય, પ્રેશર કેવું થઈ જાય ડબલ, તો જ પરફેક્ટ રિફ્લેક્ટર થઈ શકે, નકર થઈ શકે નહીં. તેની ઉપર P પરફેક્ટ રિફ્લેક્ટર ઇઝ ઇક્વલ ટુ 2P યાદ રાખજો. આ બંને ઇક્વેશનો ખાસ, એક પરફેક્ટ પ્રેશર ઇન્ટેન્સિટી ઉપરથી અને પરફેક્ટ રિફ્લેક્ટરનો, આ બંને ઇક્વેશનો યાદ રાખવાના છે. નાવ એક્ઝામ્પલ નંબર 2 ફોર ગિવન ઇલેક્ટ્રિકલ ફિલ્ડ E vector is equal to 10 sin omega t minus kz y caret. Find B and pointing vector S. તો આપણે એક ઇક્વેશન આપેલું છે એની ઉપરથી આપણે B અને પોઇન્ટિંગ વેક્ટર S શોધવાનો છે. તો એ શું આપેલો છે 10 sin omega t minus kz into y. B એટલે શું છે 1/omega k into E. તો 1/omega કે એનું એટલે આપેલું છે હિયર k ઇઝ ઇક્વલ ટુ શું આપેલું છે -kz. તો મૂકી દો વેલ્યુ b ઇઝ ઇક્વલ ટુ -kz ઇન્ટુ 10 sin omega t minus kz ઇન્ટુ y કેરેટ. તો b ઇઝ ઇક્વલ ટુ શું થશે 10k આગળ આવી જશે 10k ઓમેગા અને જો -z ઇન્ટુ y સદેશ માટેના નિયમો છે -z અને y એટલે શું થઈ જશે -z ક્રોસ y એટલે એક માઇનસ છે એટલે શું થઈ જાય x પ્લસ આવી જશે. તો અહીં x કેરેટ આવી ગયા છે એક્સ ડાયરેક્શન માટેનો પોઝિટિવ એક્સ આવી ગયા છે
આ માઇનસ સાઇન કેન્સલ, પછી ઝેડ અને વાયનું મિશ્રણ થઈને શું બની ગયું છે? એક્સ બની ગયું છે. તો બી ઇઝ ઇક્વલ ટુ શું થશે? 10k upon omega sin omega t minus kz into x caret. Now s vector, તો s is equal to 1 upon mu 0 e into b. આપણે s પોઇન્ટિંગ માટેનું આવી ગયું છે. મૂકી દો કિંમત 1 upon mu 0. e એટલે શું છે? 10 sin omega t minus kz into y caret. અને b શું મળ્યા છે કે 10k upon omega sin omega t minus kz into x caret. ઓકે, તો 1 upon mu 0 એમને 10 into 10, આ 10 into 10 એટલે શું થાય? 100 થઈ જશે. તો 100k, આ k આવી ગયા એમાં ભેગા, 100k upon mu 0 ઓમેગા, તો ઓમેગા તો છેદમાં આવી જશે, તો ઓમેગા mu 0 sin into sin sin સ્ક્વેર ઓમેગા ટી માઇનસ kz. હવે x અને y બંને પોઝિટિવ છે, તો એક આવશે, થર્ડ ડાયરેક્શન શું આવશે? માઇનસ ઝેડ કેરેટ. ઓકે, તો આ રીતે અહીંયા આપણે ડી અને એસ કેની ઉપર શોધ્યા છે? ઈ ઉપરથી શોધ્યા છે. તો અહીં આપણું યુનિટ નંબર 2 પૂરો થાય છે. 8 ક્વેશ્ચન જોયા છે, એમાં 2 એક્ઝામ્પલ, અને ટોટલ કેટલા થયા? 7 ક્વેશ્ચન અને 2 એક્ઝામ્પલ, એટલે 8 ક્વેશ્ચન આપણે જોયા છે. રેડી? નાવ રિપીટ આપણે કરાવી દઈએ. તો કે ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવમાં આપણે સૌપ્રથમ વેવ ઇક્વેશન જોયું, જે આઈએમપી ક્વેશ્ચન હતો. ત્યારબાદ આપણે ટર્મિનોલોજી જોઈએ, એટલે સિન્યુસોઇડલ વેવ જોયા. ત્યારબાદ આપણે રિફ્લેક્શન અને રિફ્લેક્ટન જોયું હતું, ઇક્વેશન નંબર 3, કે રિફ્લેક્શન અને ટ્રાન્સમિશન, કે બે સ્ટ્રિંગને બાંધી દો તો એમાં એક વેવને તમે આપાત કરો તો એક પટકાઈને પાછો પડે, રિફ્લેક્ટ થશે, ને એક પસાર થઈ જશે બીજી સ્ટ્રિંગમાં, એટલે ટ્રાન્સમિટ થશે. એને આપણે ઇક્વેશનો તાર્યા હતા. પછી 4th નંબરમાં ટ્રાન્સવર્સ વેવ આપણે જોયા હતા, કે પોલરાઇઝેશન માટે ટ્રાન્સવર્સ વેવ અને લોંગિટ્યુડિનલ વેવ. ત્યારબાદ આપણે ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ ઇન વેક્યુમ, એટલે કે મેક્સવેલ ઇક્વેશન ઉપરથી આપણે 2 ઇક્વેશનો તાર્યા હતા. ત્યારબાદ મોનોક્રોમેટિક પ્લેન વેવ જોયા હતા. અને આ જે છેલ્લે એનર્જી એન્ડ મોમેન્ટમ ઇન ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ જોઈએ. તો આ 7 ક્વેશ્ચન જ છે આ પાઠમાં. જે યુનિટ છે એ સૌ સ્મોલ છે અને ક્વેશ્ચન પણ ઓછા છે, તો ખાસ તૈયાર રાખજો. તો થેન્ક યુ સો મચ સ્ટુડન્ટ વોચિંગ માય વિડીયો.